બંનેને મળાવીને કેટલી બુક થાય? તો આપણે શું કરવું પડે? સરવાળો કરવો પડે. 13 અને 22 મળીને કેટલી બુક થાય? તો આપણને શું કરવું પડે? સરવાળો કરવો પડે. 3 + 2 કેટલા થાય? 1 2 3 4 5. 3 + 2 મળીને 5 થાય અને 2 + 1 મળીને કેટલા થશે? 3 થશે. બધી થઈને વાર્તાની બધી થઈને કુલ બુક 35 થાય. એમાંથી 13 અંગ્રેજીની ચોપડી છે અને 22 વાર્તાની ચોપડી છે. 22 કોની છે? વાર્તાની ચોપડી છે. એમ મળીને ટોટલ 35 બુક થાય. હવે આગળ કરશું આપણે. આગળ શું કહે છે? સાક્ષી પાસે 13 ફળ છે. સાક્ષી પાસે કેટલા ફળ છે? 23 ફળ છે. તેણે 15 ફળ ખાઈ લીધા. 23 માંથી 15 ફળ શું થાય છે? ખાઈ જાય છે. 23 માંથી 15 ફળ શું કરે છે? એ ખાઈ જાય છે. તો પછી શું કહે છે? તો તેની પાસે કેટલા ફળ વધ્યા? 23 માંથી 15 ફળ ઈ ખાઈ જાય છે. 3 માંથી 5 જાય ના જાય તો અહીંયા આવશે 13. 13 માંથી 5 જાય તો 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13. 1 ગયો 2 ગયા 3 ગયા 4 ગયા 5. 5 જતા રહે છે. 1 2 3 4 5 6 7 8. 13 માંથી 5 જાય તો 8 વધે અને અહીંયા વધી ગઈ છે તો એક નંબર ઓછો આવશે. તો અહીં 1 આવશે. 1 માંથી 1 જાય તો 0 આવે. 23 માંથી 15 ફળ સાક્ષી ખાઈ જાય તો 8 ફળ વધે. 23 માંથી 15 ફળ સાક્ષીએ ખાયા હોય તો બાકીના 8 ફળ વધે. કેટલા વધે? બાકી 8 ફળ વધે આપણી પાસે. હવે આગળ કરીશું. આગળ દલજીત પાસે 35 લખોટી છે. દલજીત પાસે કેટલી લખોટી છે? દલજીત પાસે 35 લખોટી છે. તો આપણે લખશું દલજીત પાસે 35 લખોટી છે. પછી આગળ શું કહે છે? અરવિંદ પાસે 25 લખોટી છે. દલજીત પાસે 35 અને પ્લસ 25 કોની પાસે છે? 25 લખોટી અરવિંદ પાસે. તો બંનેને મળીને કેટલી લખોટી થાય એમ પૂછ્યું છે. તો બંનેને મળીને કેટલી લખોટી થાય એમ આપણને પૂછ્યું છે. દલજીત પાસે કેટલી લખોટી છે? દલજીત પાસે 35 અને 25 લખોટી અરવિંદ પાસે છે. તો બંનેને મળીને કેટલી લખોટી થાય એ આપણને પૂછ્યું છે. તો કરી આપણે. દલજીત પાસે 5 5 + 5 5 + 5 મળીને 10 થાય. 10 એક 0 અહીંયા આવશે અને 1 વધી આવશે.
એક 0 અહીંયા આવશે અને એક વધી આવશે. હવે 3 + 1 4 થાય, 4 + 2 6 થાય, 3 + 1 4 અને એમાં 2 પ્લસ કરી તો 5 અને 6 થાય. એટલે 25 અને 35 ને મળીને ટોટલ 60 લખોટી થાય. દરજી પાસે 35 અને અરવિંદ પાસે 25 લખોટી મળીને કુલ 60 લખોટી થશે. ટોટલ કેટલી લખોટી થશે? 60 લખોટી થશે. 35 દલજીત પાસે છે અને 60 અરવિંદ પાસે છે. કુલ મળીને 60 લખોટી થાય. તો વિદ્યાર્થી મિત્રો, આજે કરાવેલા દાખલા એકવાર પાકી નોટમાં લખવા.